आपके हिसाब से अगर मनमोहन सिंह और अडवाणी जी प्राइम मिनिस्टर मतलब इन क्यू जो बोलते हैं उनको वेटिंग लिस्ट में जिनका नाम पहला नाम है, क्या आपको लगता है कि दो में से अगर किसका पलड़ा भारी आपके हिसाब से कौन अच्छे लगते हैं? देखिए, मेरा मानना सीधा है कि मनमोहन सिंह जी के आर्थिक नीतियों के कारण देश के गरीबों का बहुत नुकसान हुआ और श्री लालकृष्ण अडवाणी जी के गृहमंत्री रहते हुए ढिलाई के कारण देश की प्रतिष्ठा को बहुत नुकसान हुआ। अब क्या हम इसमें से चुने, आप ही सोचिए। तो जैसे कि फिल्म का टाइटल था कि तीसरा कौन, तो अभी तीसरा कौन? भारत में बहुत ताकत है, भारत आज भी इन राजनेताओं के भरोसे नहीं है, यही भारत की ताकत है। भारत की सामाजिक पूंजी और सांस्कृतिक परंपरा की ताकत इन राजनीतिक लोगों से बहुत बड़ी है, इसीलिए देश टिका है, इसका अफ्रीका या दक्षिण अमेरिका से लिखा हाल नहीं हो गया। इसलिए मैं ये देखता हूं कि समाज आगे सत्ता पीछे, यही भारत का स्वभाव है। पूरे हिंदुस्तान में तीन तीन दफा अगर गुजरात नंबर वन बन चुका, नरेंद्र मोदी सीएम नंबर वन बन चुके, आप मानते हो कि नरेंद्र मोदी नंबर वन है? मैं मानता हूं कि विकास के निर्धारण के पैमाने गलत हैं। आप हमको बताइए कि नरेंद्र मोदी नंबर वन, मैं नंबर वन कैसे मान लूं? मेरा पैमाना यह है कि गायों की तस्करी गुजरात के रास्ते राजस्थान से देवनार की तरफ जाती है, तो नंबर वन कैसा राज्य और नंबर वन कैसा चीफ मिनिस्टर? मैं ये कहूंगा कि जहां नदियों को जीने न दिया जाए, कैसे फॉरेस्ट कवर का यहां क्या हुआ? और वो जो कारीगर है रतन के सारे सूरत में, उनका भविष्य क्या हुआ? अतिक्रमण किसको कहेंगे? गांधीनगर बसने के पहले के मंदिरों को अतिक्रमण कहा जाएगा या मंदिरों की जमीन पर गांधीनगर का बनना अतिक्रमण कहा जाएगा? विकास किसको कहेंगे? संविधान में बदलाव की क्या जरूरत आप मानते हैं? जिस तरह से इतने सालों से जो संविधान आज के परिप्रेक्ष्य में बहुत बदलते समय के हिसाब से, क्या अभी बदलाव लाना चाहिए? बेसिकली अगर हम माने, सबसे पहला भैया इंडिया दैट इज भारत क्यों कहा जाए, भारत दैट इज हिंदुस्तान ही क्यों ना कहा जाए? पहली ही बात है, भारत का नाम प्रॉपर नाम कहीं बदलता है क्या? क्यों बदला गया? पहले जब छोड़ दीजिए वो बात, मैं कह रहा हूं कि पंचायत के प्रमुख जो चुने जाते हैं विकेंद्रीकृत राज्य व्यवस्था में, तो वो राज्यसभा में वोटर क्यों नहीं हो? राष्ट्रपति के चुनाव में वो वोटर क्यों नहीं हो? तीसरी बात भैया, 100 वोट पड़ते हैं, 51 वोट वाला बन जाए एमएलए एमपी मिनिस्टर, तो 49 जनता ने जिनको वोट दिया है उनका क्या हो? वो सड़क पर क्यों? मतलब 49 जनता के वोट की कोई हिस्सेदारी नहीं होगी, ऐसा क्यों नहीं करते? नंबर एक आदमी एमएलए बन जाए, नंबर दो डिप्टी एमएलए बन जाए। टकराव की जरूरत है क्या? रिजेक्शन की जरूरत है क्या? एडिशन क्यों ना हो सकता है? ऐसी बहुत सी व्यवस्थाओं में बदल किया जाना चाहिए, तभी लोकतंत्र स्वस्थ होगा और अपना अर्थ रखेगा। ગુજરાતી ફેક બહુ મજાકમાં કદાચ આપનો ખૂબ જ પ્રેમ છે, લગાવ છે, એટલે કદાચ મારા બોલેલા શબ્દો આપણને કદાચ ખરાબ લાગે, પરંતુ ક્રિટિક્સ એવું લખતું હોય છે કે ઇંગ્લિશ અંગ્રેજી મૂવીની જે આખી દુનિયા છે તે હોલીવુડ કહેવાય છે, હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ બોલીવુડ કહેવાય છે અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ઢોલીવુડ કહેવાય છે। આ જે જૂની ઘરેડમાં વર્ષોથી કદાચ ક્યાંક બદલાવ આવ્યો છે, પરંતુ છતાં પણ હજી એ અપેક્ષાવાળી ફિલ્મ ગુજરાતીમાં બનતી નથી અને કદાચ બને છે તો પીટાઈ જાય છે। તો આ જ ઇન્ડસ્ટ્રીને ઉપર લાવવા માટે નવી નવી સ્ટોરીઝ અથવા તો નવા નવા પ્રયોગો આવકારદાયક છે, અથવા તો એના માટે શું આપને લાગે છે ખરું કે લોકોએ પ્રયોગ કરવા જોઈએ? એના માટે આ માટે તમારી ઘણી વાતો સાચી છે કે ગુજરાતી પિક્ચરો માટે એવો ધરખમ પ્રોડ્યુસર જે માવજત
એ સબ્જેક્ટ મળે, રૂપિયા ખર્ચી શકે એવો સ્ટ્રોંગ પ્રોડ્યુસર હજી સુધી આ ઇન્ડસ્ટ્રીને આ 75 વર્ષ થયા પણ નથી મળ્યા. ઓકે, એ ટાઈપનો જો ડિરેક્ટર બહુ મોટા મોટા પ્લાનિંગ કરે, બહુ મોટી મોટી સરસ જ્યારે પ્રોડ્યુસર બેઠા હોય ત્યારે વાર્તા સંભળાવે ત્યારે આ જોઈએ આ જોઈએ આ જોઈએ, પણ કે ના તમારે આટલામાં જ કરવાનું. ઓકે, બજેટ ફાઇનલાઇઝ ફિક્સઅપ કરી દેવામાં આવે છે. સાહેબ 50 કરોડનું હિન્દી ચિત્ર બનતું હોય એટલે તમારે અત્યારે તો 15 લાખમાં ગુજરાતી ચિત્ર બનાવવું હોય તો કોના ગળે વાત ઉતરે? એમાં અમારા જેવા કલાકારો ફેસાઈ જાય, હવે શું કરીએ? અમને આપો ધરકમ પ્રોડ્યુસર જે લાખો ને કરોડો રૂપિયા ખર્ચી શકે ગુજરાતી ચિત્રો પાછળ, અમે બી કરી બતાવીએ. સો કદાચ આજે આક્ષેપ થાય છે કે ગુજરાતી કલાકારોમાં ખામી છે એવું નથી, પરંતુ ક્યાંક પ્લેટફોર્મ માગી રહ્યા છે ગુજરાતી કલાકારો. તમે મને શું ઉપનામ આપીને બોલાવો છો? હું વાત નરેશ કનોડિયા માટે નથી કરતો, ગુજરાતી ફિલ્મો ના, એટલે દરેક કલાકારમાં વાત છે. દરેક કલાકારમાં વાત છે, એની નિચોડ કરતા આવડું જોઈએ. ડિરેક્ટર એક સારો ડિરેક્ટર હોય, પણ વધારે ને વધારે પ્રોડ્યુસરની જરૂર છે. ઓકે ફાઇન, અને સ્ટોરી તમને કહું દેવાંગભાઈ કે અમે જ્યારે પિક્ચર બનાવવાનું શરૂ કર્યું કનોડિયા ફિલ્મ છે, અલગ અલગ બધું કરવાની કોશિશ કરી. દાખલા તરીકે વણઝારી બાબુ, ઓકે સ્પેસિફિક હટીને હતું, બધા જોવા આવતા હતા. ચુડલી પહેરી લે મારા નામની, સુને ને મળવું અને મોટી ને જોડાવું, જરા ત્યારે ના તરારે ના તાતા તા, ગલી ગલી મંગાતા તા. બિલકુલ બિલકુલ બિલકુલ. હે મેરું મુળા ને મેરું મુળા જાય, મારે તે ટોડલે રે બેઠો યો મોરલો, આ મોરલો ક્યાંથી આયો જી હો. नीना गुप्ता और कॉन्ट्रावर्सी कहीं ना कहीं बार बार थोड़े थोड़े समय पे आती रहती है. जैसे कि आपने बताया कि एक रोल ऐसा किया, हवा बहुत हो गया था, कोई लाइफ के ऐसे डिसीजन थे उसमें भी बहुत सारे कॉन्ट्रावर्सीज खड़ी हुई थी. तो क्या जो भी कॉन्ट्रावर्सीज अभी तक खड़ी हुई है, नीना गुप्ता को कभी भी रंज हुआ है जो भी कॉन्ट्रावर्सीज खड़ी हुई है, या तो नीना गुप्ता को लाइफ में जो भी अभी तक ऐसे प्राइम डिसीजंस लिए हैं उसमें कभी भी बाद में ऐसा फील हुआ है कि यस ये मेरे से गलत हो गया? बहुत बहुत, मुझे अब लगता है कि बहुत गलतियां मेरी बड़ी की हैं जिसकी वजह से मुझे बहुत नुकसान हुआ है. जैसे अगर मैंने ये डिसीजन लिया कि मैं शादी के बिना बच्चा पैदा कर सकती हूँ और मैं बिना शादी के रह सकती हूँ और इंडिपेंडेंट वूमन कहला सकती हूँ, उससे मुझे वैसे नुकसान हुआ क्योंकि मेहनत डबल करनी पड़ी, एक आदमी और औरत दोनों का काम करना पड़ा. दूसरा, मुझे रोल मिलने में बड़ी प्रॉब्लम हुई क्योंकि जैसे अभी कोई भी मुझे मिलता है, अरे स्ट्रांग वुमन स्ट्रांग वुमन, मीडिया ने मेरे को स्ट्रांग वुमन बना दिया. मैं स्ट्रांग वुमन नहीं हूँ, मैं बिल्कुल स्ट्रांग वुमन नहीं हूँ उस हिसाब से. और हमारे यहाँ जैसे आपकी पर्सनैलिटी होती है, जिस प्रकार आप देखे जाते हैं वैसे ही रोल मिलते हैं. एक्टर नाम की कोई चीज़ मानता ही नहीं है, क्योंकि अगर मैं ऐसा नहीं करती तो मैं आया तो अल्कोहलिक होती या पागल होती या नर्वस ब्रेकडाउन हो जाता या किसी गलत संगत में पड़ जाती. वो उस वक्त जो आपके संस्कार हैं, जो मेरे माँ बाप ने दिए हैं, जो मेरी पढ़ाई है, वो बहुत काम आती है. क्योंकि आपको ये लगता है ठीक है ना, अगर ये नहीं है तो कोई बात नहीं, मैं भूखी नहीं मरूंगी क्योंकि मैं तो पढ़ा भी सकती हूँ, मैं तो ये भी कर सकती हूँ. सो व्हाट आई एम ट्राइंग टू से इज दैट जो भगवान ने मुझे दिया मैंने उसे स्वीकारा, और चाहे उसमें मुझे तकलीफ हुई या मुझे नहीं पसंद, मैं आगे बढ़ी थैंक यू करके, क्योंकि इंसान के पास और कोई चारा नहीं है, हमारे हाथ में कुछ नहीं है. શરૂઆત કેવી રહી આમ, જ્યારે ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં જ્યારે એન્ટ્રી પડી ત્યારે બધા પ્લેયર્સ સાથે આની પહેલાં રમેલા તો હતા જ તમે, પરંતુ કંઈક અલગ ફીલ થયું હતું જ્યારે પહેલી વખત જ્યારે એન્ટ્રી પડી? મને યાદ છે એ દિવસે મેં રાત્રે 12 વાગે આપનો ઇન્ટરવ્યુ પણ લીધો હતો, પણ શું ફિલિંગ એમ જ્યારે
મેસેજ મળ્યો પાર્થિવ ઇઝ સિલેક્ટેડ ફોર ઇન્ડિયન ટીમ. કારણ હું એ દિવસે ઇન્ડિયા એની ટૂર કરીને સવારે શ્રીલંકાથી હું પાછો આવ્યો હતો, અને ત્યારે શ્રીલંકા પહેલાં સાઉથ આફ્રિકા અને ઇન્ડિયા એ ટૂર હતી, અને બે ટૂરમાં બહુ ખૂબ સારું પરફોર્મન્સ કર્યું હતું. એટલા માટે અને જેમ જનરલી પેપરમાં વાંચતો હતો એટલે એવા ન્યૂઝ હતા કે કદાચ હું સિલેક્ટ થઈ શકું. હું જનરલી ત્યારે પહેલાં પણ મારું એવી જ હતું કે સિલેક્શન માટે રમવાનું અને પરફોર્મન્સ કરવાનું, બાકી જો પરફોર્મ કરે તેની જાતે જ બધું થાય. એટલે હું સિલેક્શન માટે વિચારતો નહોતો, અને બપોર આવીને સિલેક્શનના ટાઈમમાં હું ઘરે સૂઈ ગયો, કારણ કે સવારે જ આવ્યો હતો રમીને. અને પછી મારી સિસ્ટર આવીને મને કીધું કે હું સિલેક્ટ થઈ ગયો છું. એટલે આમ કોઈ પણ નાનો છોકરો જ્યારે પણ ક્રિકેટ રમતો અત્યારે એની મેઇન એવું હોય કે એને ઇન્ડિયા માટે રમવું બધાનું હોય, એટલે મારું પણ હતું એવી રીતે. એટલે આમ એવું લાગ્યું કે ડ્રીમ આમ ડ્રીમ કમ ટ્રુ થઈ ગયું. ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં બધા જ અલગ અલગ ટોપ સિનિયર વર્લ્ડ ફેમસ સચિન તેંડુલકર, ગાંગુલી સાથે આપ રમેલા છો, વીરેન્દ્ર સહેવાગ સાથે, હરભજન સિંઘ સાથે, શું દરેકનો નેચર અલગ હશે. થોડીક અંતરંગ વાતો કરીએ કે કોની સાથે વધારે મજા આવતી, રૂમ પાર્ટનર બનવાની કે અથવા તો એના રૂમમાં જઈને મસ્તી કરવાની? બસ મસ્તી તો લગભગ ચાલતી જ હોય, કારણ કે લગભગ મહિના સુધી જ આપણે ઘરની બહાર રહેતા હોય. એટલે આમ જ્યારે ટૂર જ્યારે થતી હોય ત્યારે ટીમમાં અમે એક ફેમિલી જેવું ઘણું આમ થાય, લગભગ ઓલમોસ્ટ એવરી સેકન્ડ ડે ટીમ ડિનર થતા હોય. પણ એ સિવાય બહાર જ્યારે જવાનું હોય જમવા માટે આવે તો એક કંઈક આમ એવું જોઈએ કે આમ એવું જ લાગે કે આપણે કોઈ આમ ફરવા માટે આવ્યા છીએ, પણ જ્યારે મેચ રમતા ત્યારે મેચ પર જ કોન્સન્ટ્રેટ હોય, ડિસિપ્લિન મને થાય. પણ મેઇન જ્યારે યંગસ્ટર્સ છે, ઇરફાનને હું જ્યારે અમે અંડર 14 સાથે રમતા હોય તો અમારે બેને સારી રીતે અમે ફરતા હોય, અથવા યુવરાજ કે હરભજન યંગસ્ટર ઝહીર એ બધા સાથે સારી રીતે ફરીને સારી રીતે બધું ગમવું. મને ખાસ હરભજન વાળો પેલો કિસ્સો સાંભળવો છે. મેં સાંભળેલું છે કે હરભજન એક વખત કંઈક આપણા ફોન સાથે કંઈક મિસ્ટીવ કરી સમથિંગ લાઈક ધેટ. એ મિસ્ટી તો થતા જ રહે, એટલે મસ્તી કરતો હોય. શું એ મારા ફોનને લઈને એણે કોઈને ઘણા બધાને ફોન કર્યા હતા, અને પછી બધાનો મને પાછા ફોન આવતા હતા એટલે કે શું થયું, અને એણે બધાને ફોન કરીને એવું કહી દીધું હતું કે હું બારી મારી પડી ગયો છું જનરલી ટેસ્ટ મેચ જીત્યા પછી. ઓકે, એટલે ઘરે પણ એણે ફોન કરીને કહી દીધું હતું, પટેલ બારીમાંથી પડી ગયો, અને છાપામાં પણ આવ્યું હતું, પણ એવું કશું થયું નહોતું. એટલે બહુ બધા ફોન રહ્યા હતા, અને ત્યારથી મેં નક્કી કર્યું ગ્રાઉન્ડ પર ફોન લઈને નહીં જાઉં, કે એની આજુબાજુમાં ફોન લઈને. હરભજન જ આ મસ્તી. પહેલી વાત તો દર્શક મિત્રો, ખૂબ જ મજાની વાત છે કે રામદેવ હજી પ્રથમ વખત ગુજરાતી ભાષામાં ઇન્ટરવ્યુ, અને બહુ સરળ ભાષામાં આટલી સરળતાથી આપ ગુજરાતી કઈ રીતે શીખ્યા? એટલે સુરતમાં અમે ત્યાં વરાછા રોડ ઉપર ત્યાં એક આકાર સ્પોર્ટ્સ ક્લબ કરીને છે, ત્યાં મેં આ શરૂઆત કરી, અને ત્યાંથી પછી આ યોગ ધીમે ધીમે આગળ વધ્યું. અને ત્યાં જ તમે ગુજરાતીની વાત કરો તો તમે ત્યાં શું થયું કે બધા કાઠિયાવાડી બહેનો ભાઈઓ મારી પાસે આવતા હતા, તો એ ભાઈઓનો તોય પણ ખ્યાલ પડે હિન્દીનો, પણ જે કાઠિયાવાડી બેરો હોય ને એને તો એને હિન્દી સમજ જ નહીં પડે. ઓકે, મીન્સ આપ કો કે કદાચ આ કરો દાયા બાયામાં કદાચ ખ્યાલ ના આવે. પછી એ તો એટલે સમજ ને પણ સમજ કે સાંજ ને પણ હાંજ કે, તો એટલે જુદું એકદમ પ્રોનાઉન્સિએશન. તો અમે વિચાર કર્યો કે બધાને હિન્દી હું શીખવાડીશ તો એમાં વધારે ટાઈમ લાગશે, એના કરતા હું જ ગુજરાતી શીખેલું. એટલે ધીમે ધીમે કરીને અમે શીખ્યું, અને અત્યારે થોડુંક પ્રેક્ટિસ ઓછી થાય છે બોલવાની. એટલે ઘણા દિવસ પછી કદાચ આપે કીધું તે પ્રમાણે શુદ્ધ ગુજરાતી આપ જે બોલી શકો છો, કદાચ ઘણા બધા ગુજરાતીઓ પણ ક્યાંક તળપદી ભાષા વિશે. યોગ એ મારું મિશન છે, પણ યોગ ધર્મ સાથે હું જ્યારે રાષ્ટ્ર ધર્મની વાત કરું ત્યારે બીજા લોકોને પેટમાં દર્દ થાય, દુખાવો થાય, એ તો ખોટી વાત છે. ઘણા બધા આમ કે સ્વામીજી તમે યોગ ની વાત કરો તો સારું, પણ આ દેશ ની વાત કેમ કરો છો? ભાઈ દેશમાં હું રહું છું, સંન્યાસી છું, હિન્દુસ્તાની છું, અને પહેલા મારો રાષ્ટ્ર ધર્મ છે, પછી મારો સંન્યાસ ધર્મ છે. અને જે દેશ ની વાત ના કરતા હોય, દેશ ની બાબતમાં હિત નહીં સોચતા હોય, એને દેશમાં રહેવાનો અધિકાર જ નહીં. એટલે હું રાષ્ટ્ર ધર્મ ની વાત કરું તો યોગ ધર્મ થી રાષ્ટ્ર ધર્મ સુધી એ અમારું સ્લોગન છે, આખું અમારું આ ઉદ્દેશ્ય છે, અમારું અમારી આ ફિલોસોફી છે કે દરેક ભારતીય એને રાષ્ટ્રવાદી હોવું જોઈએ, એના પ્રાક્રમ્ય હોવું જોઈએ, દૂરદર્શી પારદર્શી, એના માનવતાવાદી અધ્યાત્મવાદી અને વિરાશીલ હોવું જોઈએ. આજે જે દેશની પરિસ્થિતિઓ બની છે.
ભાઈશ્રી આ ચર્ચા બધા જ લોકો કરે છે, બધા જ લોકોને બોલવું ગમે છે, બધા જ લોકો, અને નોટ ઇવન ભાઈશ્રી જેવા જેટલા પણ બૌદ્ધિક વર્ગ છે, જે લોકો સમાજને ડિરેક્શન આપે છે, બધા જ લોકો આ કહે છે. પરંતુ ક્યાંય સુધારાનું એક પણ પગલું, એક પણ પગથિયું મંડાતું નથી. દેવાંગભાઈ, એ દિશામાં કાર્ય થઈ રહ્યું છે, કોણ ઇનિશિયેટિવ લેશે? સાચી વાત છે આપની, આમને આમ નહીં કરીએ તો આપણને સમયની માંગ આપણી પાસે કરાવશે. અમારો લાલો જે જાય છે સ્કૂલમાં, તો ત્યાં ક્લાસરૂમની અંદર ભણાવવાને બદલે સ્પોર્ટ્સ ઉપર વધારે ધ્યાન આપવામાં આવે છે. હમણાં ફૂટબોલની મેચ બધાની સાથે રમી આવ્યો, એ સૌથી નાનો છોકરો હતો એની ટીમમાં, અને બીજા દિવસે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની અંદર ફોટો આવ્યો અને એનું હેડિંગ હતું સાઇઝ ડઝ નોટ મેટર. ઓકે. એટલે છોકરાઓને એક તો એનો શારીરિક વિકાસ થાય એ રીતે, એનો મતલબ એમ નથી કે નાનું છોકરું હોય ને એને સ્કૂલમાં નહીં જવું, પણ એને સ્કૂલમાં જવાનું મન થવું જોઈએ એવી એક્ટિવિટીઝ એની ઉંમરના બાળકોને માટે એવું ઊભું કરવું જોઈએ. અને બીજી વાત કે પ્રકૃતિનું સામીપ્ય એ ઉંમરથી જ એને પ્રાપ્ત થાય એ રીતના પ્રયાસો કરવા જોઈએ. અમારે સાંદિપને વિદ્યાનિકેતનની અંદર બાળકો ભણતા હતા, આજે પણ વૃક્ષોની નીચે ક્લાસ લાગે છે, એની આખી એક વાત જ જુદી થઈ જાય. નાનપણથી વૃક્ષ સાથે જે નાતો બંધાય, અત્યારે છોકરાઓનો વિડીયો ગેમ્સ સાથે નાતો બંધાય છે, ટીવી સાથે સીધો સંબંધ સ્થાપિત થાય છે, વિદ્યાની સાથે નાતો જોડવાની જગ્યાએ વિડીયો ગેમ સાથે નાતો જોડાય છે. ઓકે. એટલે થોડાક આવા પરિવર્તનો કરવાની જરૂર છે. એ બાળકને ટ્રેનિંગ તો ભલે બાળપણથી જ આપણે આપવા માંડીએ, કારણ કે કાળનું ચક્ર એ કંઈ પાછું તો ચાલવાનું નથી, ઘડિયાળના કાંટા જેમ ફરે છે એમ જ ફરવાના છે. પરંતુ એના સર્વાંગીણ વિકાસને લઈને જે જે વસ્તુઓ આવશ્યક છે કે જે જે પરિવર્તનો જરૂરી છે એ લાવવા જ પડશે, અને તો જ આપણે એક સંપૂર્ણ માનવનું નિર્માણ કરી શકીએ. ફરીદ અમીર આટલા બધા પ્રોગ્રામ્સ કરે છે, મારે ખાસ એ પૂછવું છે, આપે પહેલા જ એક ઉલ્લેખ કર્યો કે હું મીર છું અને અમારામાં કલા તો હોય જ, પરંતુ એક બિંગ મુસ્લિમ અને સાથે સાથે જ્યારે હિન્દુ ધર્મના આ બધા ગીતો ભજનો ગાવામાં આવે છે, દરેક સમાજમાં દરેક કોમમાં કટ્ટરવાદીઓ હોય છે જે લોકો ક્યાંક રોકતા હોય છે, હિન્દુઓને મુસ્લિમના કોઈક કદાચ કોઈ કવાલી કે એવું ગાતા હોય તો એને પણ ક્યાંક ટોકતા હોય છે, આપને પણ શું આવા કટ્ટરવાદીઓના મેણા ટોણાનો અથવા તો ક્યાંક કટાક્ષનો સામનો કરવો પડેલો છે? ઘણો બધો સંઘર્ષ કરવો પડ્યો છે, થોડું ઘણું નહીં પણ ઓવર કરવું પડ્યું છે. એટલું બધું સંઘર્ષ કરીને હું અહીં સુધી પહોંચી છું કે મને ખબર નહોતી કે હું આ અવાજથી લોકો સુધી ભજનનું રસપાન કરાવડાવીશ કે ગરબા કરીશ કે ગરબા ગાઈશ, પણ આ કુદરતી છે, બધું મને કલા તો આપી હતી. એ દરમિયાન બહુ વિરોધો થયા હતા કે મને બહારથી એવું જાણવા મળ્યું હતું, પણ લોકો મારા સુધી, મારા મોમેડિયન ભાઈઓ કે આ, એમને એવું કોઈ નથી કર્યું કે હું સ્ટેજ ઉપર હું ના જઈ શકું, આવો ત્રાસ મારીમાંથી નથી થયો. પણ મેણા ટોળા ખરા કે ભાઈ મુસ્લિમ દીકરી હોવા છતાં બી આવું બધું કરે છે, આ છે તે છે, જેટલા સમજદાર મુસ્લિમ છે એમની વાત નથી આ. ચાંદની ઢોલ ઉપર જે પકડ છે તેના કરતા સાથે સાથે એનો અંદાજ છે એને લોકો વધારે પસંદ કરે છે. એમની કઈક રજૂઆત, હું એમને જયારે ઢોલ વગાડતો હોય છે તો એમને જોઈ લઉં છું, આમ કે ચાંદ જયારે સ્ટેજની નીચે હોય છે ત્યારે ચાંદ મારો કઈક અલગ હોય છે, ચાંદ મારો નાનો ભાઈ છે, એ કઈક અલગ હોય છે, અને જયારે હું એને ઢોલ ઉપર જોઉં છું તેમનું સ્વરૂપ કઈક અલગ હોય છે. અને એ પણ આપને જણાવી દઉં કે ત્રણ બહેનો માથે અમારો ચાંદ ભાઈ, એક દીકરો, પછી ત્રણ ભાઈઓ મારે પણ એક દીકરો, અને ચાંદ રાતને દિવસે એમનો જન્મ થયો છે એટલે એમનું નામ ચાંદ પાડ્યું છે. પણ જયારે ઢોલ વગાડતો હોય છે ત્યારે હું 2 મિનિટ મારું ગીત ભૂલીને એમને જોયા રાખું છું કે વાહ ચાંદ મારો ગૌરવ છો તું, એટલે મને આનંદ થાય છે કે આજે મારું મીર કુટુંબનો ગૌરવ છે કે
કે એમને લોકો જોઈને એવું કે છે કે વાહ ચાંદ વાહ, આજ ફરીદા મીર નું તો એ સામે પોતે ક્રેજ ઉભો કરે છે ને, મારી સાથે ઝઘડતો હોય છે સ્ટેજ ઉપર, એને મીઠો ઝઘડો કરે છે કે દીદી તમારો ક્રેજ છે તો આજે મારો બી ક્રેજ છે, જો મારા લોકો બી છે એમ કરીને લોકો સામે અવાજ કરાવડાવે છે. અને ચાંદ જયારે સ્ટેજ ની નીચે ઉતરે છે રાઉન્ડ પૂરો કરીને, તો લોકો એમને બી ઘેરી લે છે. મારું ફેવરેટ અને આપના બધા જ જેટલા પણ ચાહકો હશે કદાચ એમનું ફેવરેટ હશે, મને આ ગમે છે, એટલે સ્પેસિફિકલી આપને ડિમાન્ડ કહું છું, નગર મેં જોગી આયા. ક્યા બાત, પ્લીઝ. નગર મેં જોગિયા એટલું બધું ફેવરેટ છે કે એ ભજન તમામ કલાકારો ગાયું છે, પણ એમાંથી મને કંઈક મળ્યું છે જે હું આપને કહીશ નહીં. આપણે પહેલા કીધું હતું કદાચ હું હાર્મોનિયમ બી રાખત, એમના વગર ગાવું થોડું મુશ્કેલ છે, પણ આપ સ્વીકારી લેજો. નગર મેં જોગી આયા, યશોદા કે ઘર આયા, હોયા કે અલખ જગાયા, સબસે બડા હે તેરા નામ, તેરા નામ ભોલેનાથ, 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 ભોલેનાથ. જગજીત જી, ખાસ કરકે ઉર્દુ ઓર હિન્દી, યે તો એક લેંગ્વેજ એસી હૈ કે કહાં ઉર્દુ મેં ગઝલ કી મજા જો ઉર્દુ મેં આતી હૈ, શાયદ ઓર કોઈ લેંગ્વેજ મેં નહીં આતી. નહીં, ગુજરાતી ભી ઇક્વલી ગુડ, ગુજરાતી મેં ભી મજા આતી હૈ, ગુજરાતી કા રદીફ કાફિયા મીટર બકાયદા હિસાબ સે લિખી જાતી હૈ, ગુજરાતી ગઝલ ઇઝ વેરી વેરી ક્લોઝ ટુ ઉર્દુ. કહીં ના કહીં એસા લગતા હૈ આપકો કી જૈસે આજ આપને ભી બતાયા થા ઇસસે પહેલે જબ હમારી યે પ્રોગ્રામ ચાલુ હૈ ઉસસે પહેલે ભી આપને બતાયા થા કી પ્રમોશન નહીં હો રહા હૈ. हाँ, प्रमोशन क्या है कि मीडिया अभी वो इस चालू चीज़ें दिखाते हैं, चालू जो पॉप म्यूजिक चलता है आजकल, डांस है ऊपर चड्डी पहन के डांस कर रही हैं लड़कियाँ, वैसे आइटम दिखाते हैं, कोई ढंग की आइटम तो, कोई ढंग का म्यूजिक तो कोई बजाते ही नहीं कोई मीडिया, किसी मीडिया पे किसी भी म्यूजिक चैनल पर आप देख लो, कोई क्लासिकल का कोई दिखाता नहीं है, गज़ल का कोई दिखाता नहीं है. एक डी डी दर्शन दूरदर्शन पे कभी कभी होता है, वो भी रात को कभी देखता नहीं, वो भी लोग देखते नहीं. आपको नहीं लगता है कि म्यूजिक का कमर्शियलाइजेशन हो गया, जो सही में पहले एक कला थी, मतलब एक साधना थी. आज एटीट्यूड ये हो गया है चैनल वालों का, तो पैसा बनाने के लिए वो कुछ भी करेंगे जी, कोई उनका करेक्टर नहीं है जी, कुछ भी करेंगे, वो कुछ भी दिखाएंगे. तो कहीं ना कहीं मीडिया का भी दोष है, मीडिया के दोस्त, मीडिया जिसको प्रमोट करेगा वही चीज ऊपर आएगी. बाकी आज आज गलत चीजें जो पॉपुलर हो रही हैं, गलत सिंगर ऊपर आ रहे हैं, एक दो सिंगर ऐसे मैं नाम नहीं लूंगा जिनको गाना नहीं आता, जिनका मतलब नहीं है कुछ, मतलब वो पॉपुलर सिंगर हो रहे हैं, उनको अवार्ड मिलते हैं बड़े बड़े, मीडिया की वजह से मिलते हैं. Thank you.